नमस्कार एनएन न्यूज चैनल में आपनું સ્વાગત છે। સમાચારમાં વાત કરીએ તો થાનગઢ શહેરના રાજીવનગર વિસ્તારમાં આવેલા સિરામિક સામે વોર્ડ નંબર 1 વિસ્તારમાં ભૂગર્ભ ગટર ઉભરાવાના કારણે સ્થાનિક લોકો હેરાન પરેશાન થઈ ગયા છે। थानगर शहर राजीवनगर विस्तार में आवेला एप्पल सिरामिक सामे वॉर्ड नंबर 1 विस्तार में वारंवार भूगर्भ गटर में पानी उभराता लोगों ने मुश्किल सामनो करवो पड़ी रह्यो छे। तेमज जे ते विस्तार की प्राथमिक शाला नंबर 11 में कि ज्यां बाळको स्वच्छता पाठ भणावामां आवे छे त्यां पण गटरनुं पाणी मैदान में वहेतुं जोवा मळ्युं। आ बाबतनी वारंवार अरजी करवा छतां नगरपालिका द्वारा कोई कामगीरी हाथ लेवामां आवी नथी। एक बाजु वरसादनी सीजन नजीक आवता रोगचाळानो भय ऊभो रहेवानी शक्यता वधी जाए छे। अत्रे साफ एज जणाई रह्युं छे के थानगढ़ नगरपालिकानी प्री मॉन्सून कामगीरी ने लईने कोईपण जातनी तैयारीओ ज नथी। थानगढ़ शहेरना अनेक विस्तारोमां लोको आवी मुश्केलीओनो सामनो करी रह्या होय तेवुं नजरे चढ़े छे, परंतु थानगढ़ नगरपालिकामां 4 सभ्यो चूंटाया होवा छतां पण लोको द्वारा करवामां आवती अरजीओ के रजूआतोने तंत्र द्वारा ध्याने लेवामां आवती नथी। अहीं एवुं साफ देखाई रह्युं छे के तंत्र आ खाड़ा कान करी रह्युं छे अने लोको द्वारा શાળા નંબર 11માં પણ આવી જ ગટરો ઉભરાતી હોવાથી આ સમસ્યાનો વહેલી તકે ઉકેલ આવે તેવી લોકો દ્વારા રજૂઆત કરવામાં આવી હતી। એપલ સિરામિકની પાછળ 11 નંબર નિશાળ આવેલી છે, તો એ નિશાળમાં આ વારંવાર આવા પ્રશ્ન હોય છે અને અત્યારે નિશાળ ખુલી છે એટલે બાળકોને નિશાળ ભણવા જવાનું કે નહીં જવાનું, કેમ કે આને આ પરિસ્થિતિમાં બાળકો ઘરે નથી ને મા બાપ મેકલતા, છોકરાઓને ગંદકી બીમાર કાંઈ થાય તેની જવાબદારી કોણ લેશે ને? નગરપાલિકા તો કંઈ ધ્યાન દેતી નથી, નગરપાલિકામાં અત્યારે ખાલી હોય એવું લાગે છે કે થાનગઢના પ્રમુખને આપણે ફોન કરીએ તો ફોન રિસીવ નથી કરતા બરાબર, એટલે આપણે કામ કોની પાસે કરાવવાનું? ચીફ ઓફિસર હાજર નથી, ચીફ ઓફિસર હોતા જ નથી। મારું નામ ભરતભાઈ આલાભાઈ પરમાર। શું તકલીફ છે તમને અત્યારે? અત્યારે આ ભૂગર્ભ ગટર અને ઓલી નગરપાલિકા ગટર પાણી ઉભરાય છે, આખી શેરીમાં પંજાબ સુધી પાણી આવે, ગંદકી આવી જાય બરાબર, છોકરાઓ બીમાર પડે છે। તો તમે હાલ અહીંયા કેટલો ટાઈમથી આવેલા છો? આ 3 દિવસથી આવે છે। અને એસીભાઈ તમે અત્યારે આ બાબતે અમે કોને કોને આ બાબતે ફરિયાદ નોંધાવી લીધી હશે ને કે આ પ્રશ્ન છે એમ? તમારે પ્રશ્ન નગરપાલિકા હાથે અને પોલીસ સ્ટેશન હાથે, તો નગરપાલિકા વાળાએ તમને શું આ બાબતે તમને કોઈ પ્રતિક્રિયા ઉત્તર તો આપ્યો હશે ને? કોઈ પણ જવાબ તો આપ્યો હશે? અત્યારે કાંઈ આપ્યું નથી જવાબ। 3 દિવસથી તમે અહીંયા છો, તો તમને નગરપાલિકા દ્વારા તમે અહીંયા કોઈ અધિકારી કોઈ કોર્પોરેટર હાજર બરાબર? તમારો કયો વોર્ડ નંબર લાગે છે? 4। અને કેટલા સમયથી આ પ્રશ્ન છે તમને? આ વર્ષથી એક વર્ષથી પ્રશ્ન છે બરાબર, અમે રજૂઆત 3 મહિનાથી રજૂઆત કરી છે। 3 મહિનાથી રજૂઆત કરી, 1 વર્ષથી પ્રશ્ન છે અત્યાર સુધી? તમે કેટલી વખત રજૂઆત કરેલી છે? અવારનવાર અવારનવાર, તો બી અંદાજે કેટલી વાર? અવારનવાર બધું આવી જાય ને, તો બી આમ 3-4 વાર, 5 વાર, 10 વાર, 10 વાર રજૂઆત કરેલી છે, છતાં પણ તમને કોઈ રિસ્પોન્સ નથી મળે? હા, તો અત્યારે લાસ્ટ ટાઈમ તમે જ્યારે તમે રજૂઆત કરેલી ત્યારે તમને શું પ્રતિક્રિયા અહીંયાથી ઉત્તર મળેલો? તમને ત્યાંથી શું જવાબ મળેલો? ત્યાંથી મેં કીધું છેલ્લે હું ઉપવાસમાં બેસું છું એમ નહીં, તમે તમે અત્યારે લાસ્ટ છેલ્લે તમે કોની સાથે વાતચીત કરેલી? યોગેશભાઈ ડોડિયા, એ કોણ છે? પ્રમુખના ઘરવાળા। એટલે પ્રમુખ સાથે વાત કરવી જોઈએ કે પ્રમુખના ઘરવાળા સાથે? એ શું કોઈ કોર્પોરેટર સભ્ય સદસ્ય કંઈ પણ કોઈ લાયકાત ધરાવે છે? ના। તો તમે એમને કેમ તમારી સાથે વાતચીત કરી? ચલો વાતચીત કરી તો પણ વાંધો નહીં, એમને શું તમારી સાથે વાતચીત કરી? વાતચીત કરી કે નગરપાલિકા પાસે પૈસા જ નથી। એમને કેમ ખબર કે પૈસા નથી? એમ એમને કહેવાય ને કે તમે પ્રમુખ છો, તમે કોર્પોરેટર છો, તમે સભ્ય છો, સદસ્ય છો, તમારે એવો ક્વેશ્ચન કરવો જોઈએ ને એમની સામે બરાબર? છે તમારે બેવું હોય તો બેસી જાઓ ઉપવાસ, એને એવું કીધું તમે બેસવું હોય તો બેસી જાઓ ઉપવાસ ઉપર બરાબર, તો તમારે એમને તમે તમે એમને સામે એવું કીધું કે તમારા ધર્મપત્ની જે પણ છે બરાબર છે એ હાજર નહોતા, એનો મતલબ એમને જવાબ તો ન દઈ શકે, પણ તો બી કંઈ વાંધો નહીં, એમને જવાબ દીધો તો તમે એ બાબતે એમને સામે પ્રશ્ન કર્યો તમે કે તમે કેમ જવાબ દેશો? મારે પ્રમુખ સાથે વાત કરવી છે, આપણે લીનાબેન સાથે વાત નથી કરવી, તમે પ્રમુખ સાથે વાત કરવી છે એવો તમે પ્રશ્ન કર્યો તો એમને? ના, તમારે એવું કહેવું જોઈએ ને કે મારે પ્રમુખ સાથે વાત કરવી છે, હું તમારી સાથે વાત કરવા નથી માંગતો। ન્યૂઝ ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા।